આજના વિડીયોમાં આપણે જોશું કે કોઈ પણ બ્લાઉઝમાં સાઈડમાં ચેન હોય લગાવવાની જો તો એને ફિટિંગ કઈ રીતે કરવું, અથવા જો કોઈ બની ગયેલું બ્લાઉઝ હોય એમાં સાઈડમાં ચેન લગાવવી હોય તો પણ લગાવી શકાય. તો ડાબી બાજુથી આવી રીતે ખોલી નાખવાની જે સાઈડ ફિટિંગ હોય, જો બનેલા બ્લાઉઝમાં ચેન નાખવી હોય તો હવે આ તો આપણે નવું જ બનાવેલું છે બ્લાઉઝ. તો બ્લાઉઝના કટિંગમાં અને સિલાઈમાં કંઈ ફરક નહીં આવે. જેવી રીતે આપણે સાદું બ્લાઉઝ નોર્મલ બ્લાઉઝ બનાવતા હોય સીવતા હોય એવી રીતે બધું સીવી દેવાનું બ્લાઉઝ, અને ખાલી સાઈડ ફિટિંગ બાકી રાખવાનું. અહીંયા સાઈડમાં પણ આપણે કવર કરીને એક અડધા ઇંચ દૂર પર એક સિલાઈ લગાવેલી છે. તો આટલું કામ કરી લેવાનું. આના પછી હવે આપણે ચેન લગાવવાની છે. તો ચેન લગાવવા માટે કઈ રીતે ફિટિંગ કરવું એ હું તમને પહેલાં બતાવું. તો સાઈડમાં ચેન જે બ્લાઉઝમાં હોય એમાં શું હોય કે જેટલી કમર હોય એનાથી 1 ઇંચ કમર લૂઝ રાખવાની. તો આમાં 28 ઇંચની કમર છે, તો આપણે માપી લઈએ આમાં 28 ઇંચથી કેટલું વધારે કાપડ છે એટલું આપણે ફિટિંગ કરવાનું રહેશે આમાં. તો આ 35 ઇંચ છે, તો 2, 30 અને 7 ઇંચ વધારે છે આમાં કાપડ. તો 7 ઇંચ છે તો બંને સાઈડ 2.5 ઇંચ આવશે સિલાઈ. આમાં જ્યાં સિલાઈ લગાવેલી છે અહીંયા ત્યાંથી માપ કરવાનું. આ બાજુ થોડું ફિટિંગનું કાપડ વધારે હશે તો ચાલશે, કેમ કે લૂઝ ક્યારેય કરવું પડે તો આપણે આ સાઈડથી જ કરવાના છે. ચેન ખોલીને લૂઝ કરવું થોડું અઘરું થઈ જાય, તો એટલે આ બાજુ થોડું વધારે માર્જિનનું કાપડ આવશે તો એ વધારે સારું. એટલા માટે આ બાજુથી 2.5 ઇંચ આપણે રાખી દઈએ. અને ઉપર જે છાતીમાં છે એ તો આપણે આ જે માર્કિંગ કરેલું છે છાતીનું ત્યાંથી જ સિલાઈ લેવાની છે. અને બાયની મોરી પણ આમાં જેટલી હોય એટલી જ રાખી દેવાની. તો આમાં 10 ઇંચની બાયની મોરી છે તો એમાં આપણે અડધું રાખી 5 ઇંચ. અને પહેલાં આ સાઈડ એક સાઈડ ફિટિંગ કરી લેવાનું. આઈ થિંક થોડી વધારે હશે, 10.5 રાખી દઈએ, કેમ કે આમાં થોડી લાંબી બાયનું માપ છે પણ આ થોડી ટૂંકી બાય છે. પણ મારા હિસાબે 11 ઇંચ રાખવી પડશે, કેમ કે 11 ઇંચ બાય લાંબી છે, એમાં 5 ઇંચની મોરી છે તો આ 9 ઇંચ જ છે. તો આ થોડી ટાઈટ થશે, એટલે આપણે આને 11 ઇંચ મોરી રાખીએ. આમ તો 10 ઇંચ હતી લાંબા માપની, પણ આ શોર્ટ બાય છે, આમાં થોડી વર્કના હિસાબે થોડી શોર્ટ થયેલી છે બાય. તો આટલી આમ સિલાઈ રાખી અને સૌથી પહેલાં તો આ ફિટિંગ સાઈડમાં કરી લેવાનું. આ છાતીનું માર્કિંગ પણ જોઈ લેવાનું નીચે ક્યાં છે. ઉપરથી એ જગ્યાએ સિલાઈ લગાવી અને આ આપણે જેમ નોર્મલ બ્લાઉઝ ફિટિંગ કરતા હોય એમ એક સાઈડ કરી લેવાનું. એક સાઈડ એટલે આ જમણી સાઈડ છે, તો આ જમણી સાઈડ ફિટિંગ કરી લેવાનું. ચેન હંમેશા ડાબી સાઈડ જ અમે લગાવીએ છીએ, મતલબ વધારે પડતા બધા ટેલર ડાબી સાઈડ જ લગાવતા હોય. તો ડાબી સાઈડ ચેન આવશે તો આ જમણી સાઈડનું ફિટિંગ કરી લેવાનું આવી રીતે. અને અંદર પણ 2-3 સિલાઈ આપણે જેમ લગાવતા હોઈએ ફિટિંગ કરતી વખતે એવી રીતે લગાવી દેવાની. તો આ એક સાઈડ ફિટિંગ થઈ જાય એટલે બીજી સાઈડ પણ માપ કરવાનું છે. તો આમ તો 28ની કમર છે આમાં, તો આપણે 29 રાખવાની છે. તો આપણે જે સિલાઈ લગાવેલી છે આ ફિટિંગની ત્યાંથી 14.5 ઇંચ માપ કરી લેવાનું. 14.5 ઇંચ ક્યાં આવે છે? અહીંયા આવે છે. તો 14.5 પર એક માર્કિંગ કરી લેવાનું બંને સાઈડ, આગળ અને પાછળની બાજુ. અને પછી આમાં જે આ છાતીનું આપણે માર્કિંગ હોય ફિટિંગ કરવાનું ચેસ્ટનું, ત્યાં ઉલટું આ કાપડ છે તો સીધી સાઈડ પણ માર્કિંગ કરી લેવાનું, બહારની સાઈડ મતલબ આપણને દેખાય. અને આ જે આગળનો ભાગ છે એને સામે રાખી અને આવી રીતે એમાં પણ માર્કિંગ કરી લેવાનું. તો બંનેમાં માર્કિંગ થઈ જશે. હવે શું કરવાનું કે એક ફૂટપટ્ટી અથવા સ્કેલથી આ બંને માર્કિંગ એક સાથે મળી જાય એવી રીતે સીધી લીટી કરી લેવાની. એટલે આપણે આ જે માર્કિંગ કરેલું છે ત્યાં ચેન આવશે. અને ચેન લગાવવા માટે આપણે સિંગલ ચાંપનો ઉપયોગ કરીએ છીએ. તો હું બતાવું. આ જે સિંગલ ચાંપ છે 2 આપણી પાસે છે, બંને સાઈડની આવે આમાં. આમ એક આ સાઈડ ખાંચો આવે એવી પણ આવે આ ચાંપ, અને એક આ સાઈડ, મતલબ બંને સાઈડ અલગ અલગ આપણે લગાવી શકીએ. તો મને આ ઓછી ફાવે છે, આ સાઈડવાળી વધારે ફાવે છે. તો પણ બંને રાખેલી છે, ક્યારેક જરૂર પડી જાય વર્કવાળા બ્લાઉઝમાં કે એમાં પણ આ ઉપયોગમાં આવે. વર્ક જો વધારે હોય ગળામાં તો ત્યાં સિલાઈ લગાવવા માટે. તો ચેન લગાવવા માટે ખાસ કરીને આ સિંગલ ચાંપ હશે તો આનાથી બહુ સારી મતલબ લાગી જશે ચેન. તો આના ઉપર એક ચાંપ ઉપર લગભગ મારો હિન્દી વિડીયો છે, હિન્દી ચેનલ મારું છે ટેલરિંગ ટ્યુટોરિયલ ઇન હિન્દી, એમાં. તો એવું હશે તો હું એની લિંક આમાં શેર કરી દઈશ કે અલગ અલગ જાતની ચાંપ શું કામ આવે એના અમુક એક વિડીયો બનાવેલો છે. આમાં પણ એવું લાગશે તો બનાવશું આપણે. તો આવી રીતે સિંગલ ચાંપ હશે ને તો એકદમ ફટાફટ ચેન લાગી જશે અને ફિનિશિંગથી લાગશે.
તો સિંગલ ચાંપનો ખાસ ઉપયોગ કરવો. હવે આમાં શું છે, આ ચેન જે છે એને ખોલી નાખવાની અને ઉલટી કરી નાખવાની ઊંધી, અને આ સાઈડનો જે ભાગ છે આ ચેનનો એ આપણે જે માર્કિંગ કરેલું છે એના ઉપર આવવો જોઈએ. અને ચેન થોડીક ઉપરથી રાખવી હોય તો ઉપરથી, અથવા તો બે રીતે લગાવાય. એક તો આટલી નીચે રાખીને આમ બેવડી પણ વાળી શકાય, અને એક આટલી ઊંચી રાખીને લગાવવી હોય તો પણ લગાવી શકાય, અથવા અહીંયા ભેગી નીચે જે કપડું છે ત્યાં સુધીની રાખવી હોય તો પણ લગાવાય. તો આપણે આ કપડું છે ત્યાં સુધીની જ લગાવી દઈએ, ઊંચા નીચું કંઈ નથી રાખવું. તો એક થોડોક અડધો ઇંચ આ પહેલાં દૂર એક સિલાઈ લગાવી દેવાની, અને આ જે આ સાઈડની ચેન છે એ આપણા માર્કિંગ પર આવવી જોઈએ એવી રીતે રાખી અને એક સિલાઈ લગાવી લેવાની. આ સિલાઈ લગાવવાથી શું થશે કે પછી આપણે અહીંયા બાજુમાં જ્યાં સિલાઈ લગાવશું ને ત્યારે ચેન આઘા પાછી નહીં થાય, એકવાર ફિક્સ થઈ જશે અહીંયા ચેન. એટલે આનાથી જલ્દી ચેન લાગી જાય ને ફિનિશિંગ પણ સારું આવે ને આગળ પાછી ક્યાંય થાય નહીં, આ બરાબર લાગી જાય આવી રીતે એક સિલાઈ. આ કદાચ આ સિલાઈ લગાવતી વખતે ચેન આગળ પાછળ થઈ જાય તો આ સિલાઈ ખોલીને ફરીથી લગાવી દેવાની, એના પછી જ આ બીજી બાજુ ચેન લગાવવાની. હવે આ ચેનમાં શું કરવાનું કે આ જે ચેનનો ભાગ છે ને એને આવી રીતે આમ ખોલી દેવાનો, અને આ ચેનની એકદમ બાજુમાં અહીંયા આ જે ખાંચો દેખાય છે ને ત્યાં ચેનની એકદમ બાજુમાં સિલાઈ, જેટલી નજીક સિલાઈ આવે એટલી નજીક સિલાઈ લેવાની ટ્રાય કરવાની. એટલે આ સિંગલ ચાંપ હશે એટલે વધારે પડતી નજીક એકદમ આવી જશે, પણ આ જે ચેન છે એની ઉપર સિલાઈ ના આવવી જોઈએ, નહીં તો ચેન ખુલશે પણ નહીં અને બંધ પણ નહીં થાય. આ ચેન એવી આવે કે આમાં જો કોઈ પણ થોડુંક પણ કાપડ અથવા દોરો વચ્ચે આવી જાય તો પણ આ ચેન ખુલે પણ નહીં અને બંધ પણ ના થાય. આ જોઈ શકો છો તમે, આમાં ખાલી આપણે સિલાઈ એટલી નજીક લગાવેલી છે કે ખાલી આ ચેન જ દેખાય છે, બાકી બીજું બધું પ્લેન અંદર ચાલ્યું ગયું. તો અહીંયાથી પણ આપણે જોઈ શકીએ છીએ જો આવી રીતે. તો આ ચેનની એકદમ જ નજીક સિલાઈ આવેલી છે, એટલે તમને ખ્યાલ આવી જશે. જેટલી નજીક આવે એટલી, પછી એક સાઈડ લાગી જાય ને એટલે આને બંધ કરીને જોઈ લેવાની કે બરાબર બંધ થાય છે કે નહીં, એક વખત ખોલીને જોઈ લેવાની. ઘણી વખત ચેનની ઉપર સિલાઈ આવી ગઈ હોય તો ખુલે પણ નહીં અને બંધ પણ ના થાય, એટલા માટે. હવે આ એક સાઈડ લાગી જાય એટલે પછી બીજી સાઈડ આવી રીતે ભેગું કરી દેવાનું ફરીથી બ્લાઉઝ. અને આ નીચેથી જે નીચેનો ભાગ છે એ બંને બરાબર રહે એવી રીતે રાખવાનો ચેનમાં, અને આવી રીતે માપી લેવાનું ઉપર સુધી. અને ઉપરથી આમાં આપણે સ્ટાર્ટ કરવાનું છે. આમાં પણ જે ચેનનું માર્કિંગ કરેલું છે ત્યાં જ ચેન આવવી જોઈએ. તો અહીંયા આપણે ઉપર માર્કિંગ દેખાય છે ત્યાં આ ભાગ આવે છે. પછી આ અહીંયાથી પણ અડધો ઇંચ દૂર એક સિલાઈ લગાવવાની, પછી આવી રીતે ઉપર કરી અને જોતું જવાનું કે આ ચેન આ નિશાન પાસે જ આવે છે કે નહીં બરાબર, તો જ ફિટિંગ બરાબર આવશે, નહીં તો ચેન આઘા પાછી થઈ જશે તો ફિટિંગ નહીં આવે, એટલા માટે. અને આમાં ચેન થોડીક લાંબા ટૂંકી આઈ થિંક હતી આ નીચેથી, પણ વાંધો નહીં આવે, બરાબર થઈ જશે આમાં. તો આ જો નીચે સુધી એક સિલાઈ પહેલી સાઈડ લગાવેલી છે એવી જ રીતે, અને પછી ચેન ખોલી દેવાની. જો આપણે આમ જોશું તો આ જે માર્કિંગ છે ત્યાં જ આપણો આ ભાગ આવેલો છે. એના પછી અહીંયા આ સાઈડ પણ એટલી જ દૂર ચેનમાં જેટલી સિલાઈ એકદમ નજીક લગાવેલી છે એટલી નજીક એકદમ સિલાઈ લગાવવાની ચેનમાં. જો આવી રીતે આ સિંગલ ચાંપ હોય ને એટલે તરત જ થઈ જાય, પણ ડબલ ચાંપમાં પણ કરી શકાય આને, પણ ચેનની નજીક સિલાઈ લગાવવામાં ઘણો પ્રોબ્લેમ આવે અને ઘણી ટાઈમ લાગે, ઘણીવાર ચેનની ઉપર પણ સિલાઈ આવી જાય. ડબલ ચાંપથી પણ આ રીતે જો નજીક ચેનની સિલાઈ આવતી હોય તો એવી રીતે કરી દેવાનું. જો આપણે આ ચેન બંધ કરી દીધી તો હવે બહાર એકદમ સેજ જરા ચેન દેખાશે આવી રીતે, બાકી બિલકુલ નહીં દેખાય. અને આપણે આમ પ્રેસ કરશું આના ઉપર એટલે ચેન પૂરી આમ ઢંકાઈ જશે પ્રેસથી, બહાર નહીં દેખાય. એટલે આને ઇન્વિઝિબલ ચેન પણ કહેવાય, કન્સિલ ચેન પણ ઘણા લોકો કહે, અને ઘણા લોકો હિડન ચેન પણ કહે છે, મતલબ અલગ અલગ નામ છે આના. તો જો આ રીતે ચેન લાગી જાય પછી આને હજુ આપણે ફિટિંગ કરવાનું બાકી છે. તો આ જે ચેન આપણે જ્યાં લગાવેલી છે આ સાઈડનો ભાગ, આ તો આપણે ઉપર સુધી સિલાઈ છે એ નહીં જોવાની, આ ચેનની એકદમ નજીક સિલાઈ છે એ છે આ સાઈડવાળી. તો આ સિલાઈ આપણી અહીંયા સુધી છે, તો એનાથી થોડું નીચે, મતલબ અહીંયા સુધી સિલાઈ આપણે લગાવેલી છે, તો અહીંયાથી આમ ફિટિંગની સિલાઈ લગાવવાની સ્ટાર્ટ કરવાની એકદમ આ સિલાઈની બાજુમાં અને થોડી નીચેથી. તો હું લગાવીને બતાવું છું. અને આ સિંગલ ચાંપ જ રાખવાની, બદલાવવાની નહીં. અને આ ચેનને થોડી આપણી સાઈડ બહાર આમ લઈ લેવાની કે સિલાઈમાં બહાર ના જ નીકળી જાય ચેન. તો આવી રીતે
સિલાઈ લાગી જાય પછી પણ બતાવું કઈ રીતે લગાવેલી છે. આમ સિલાઈ લગાવવાની અને આ નીચે જે છાતીનું માર્કિંગ છે ત્યાં આપણે ફિટિંગનું એક માર્કિંગ કરી અને ત્યાં સિલાઈ લગાવી દેવાની ફિટિંગની. અને બાયની મોરી તો જેમ પેલી સાઈડ આપણે નોર્મલ કરેલી છે એવી જ રીતે 5.5 ઇંચની રાખવાની છે. તો 5.5 ઇંચ રાખી અને એક માર્કિંગ કરી લેવાનું અને આ ફિટિંગ થઈ ગયું. તો હવે આમાં શું છે કે લૂઝ કરવા માટે પણ આપણે બાજુમાં સિલાઈ લગાવવી હોય તો 1-2 લગાવી દેવાની, પણ અહીંયા છાતી પાસે આવી અને નીચે જ્યાં ચેન છે ત્યાં પાછી આ સિલાઈ ભેગી કરી દેવાની. હું આ 2-3 સિલાઈ લગાવીને બતાવી દઉં એકસાથે જો આવી રીતે. એટલે કેમ કે અહીંયા ચેન છે નીચે એટલે ત્યાંથી કંઈ ફેરફાર નહીં થાય, પણ બાયની મોરી અને છાતીમાંથી લૂઝ કરવું હોય તો થઈ જશે. બાકી કમરમાંથી કંઈક બીજે ક્યાંયથી લૂઝ કરવું હશે તો આ સાઈડથી આપણે ખોલીને કરી શકશું, કેમ કે આ સાઈડ આપણે વધારે ભાગ રાખેલો છે ખોલવા માટે. આ બાજુ ખાલી જેટલું ચેનમાં જરૂર હતી એટલું જ આપણે રાખેલું છે. બંને સાઈડ સેમ રાખીએ તો પણ વાંધો નહીં, પણ ક્યારેક ભવિષ્યમાં લૂઝ કરવામાં તકલીફ પડી શકે એટલે ચેન બાજુ થોડું કપડું ઓછું રાખવાનું, પહેલી સાઈડ વધારે રાખવાનું. તો આ ફિટિંગ પણ થઈ ગયું. અહીંયા સાઈડમાં આપણે ઇન્ટરલોક કરેલું છે. જો તમારી પાસે ઇન્ટરલોકનું મશીન ના હોય તો આ કપડાને આવી રીતે વાળી 2 વખત વાળી દેવાનું અને એક અહીંયા ઓટીને સિલાઈ લગાવી દેવાની એટલે આ કવર થઈ જશે. પણ આમાં ઇન્ટરલોક કરેલું છે. તો જો હવે આપણે આને સીધું કરીને જોઈએ. અચ્છા, અંદરથી સિલાઈ ક્યાં લગાવેલી છે એ બતાવી દઉં એક વખત. તો જુઓ, આ આપણે ચેનની સિલાઈ છે, બહારની સિલાઈ. અહીંયા આ ચેનની સિલાઈ છે અને અહીંયા જરાક વધારે દોરા દેખાય છે. તો એ આપણે પછીથી બીજી સિલાઈ આપણે 3 સિલાઈ મારીને આ ચેનની છે અહીંયા સુધી, તો એનાથી થોડી 1/2 ઇંચ જેવી નીચેથી સ્ટાર્ટ કરેલી છે અને એની બાજુમાંથી સિલાઈ લગાવેલી છે આવી રીતે. બીજી સાઈડથી પણ જો આપણે જોઈ શકીએ છીએ કે આ ચેનની જે સિલાઈ હતી બંને સાઈડ ચેનની સિલાઈની બાજુમાં અને એની થોડી નીચે આવવી જોઈએ એટલે એકદમ બરાબર ફિનિશિંગ આવશે. જો હું બહારથી આને સીધું કરીને બ્લાઉઝને બતાવું, પછી આમાં પ્રેસ લગાવી દેવાની. હવે તો આ બ્લાઉઝ રેડી છે એટલે આમાં હુંકાઈ છે, એક હુંક અને એક આઈ લગાવી દેવાના અહીંયા. તો આગળના ભાગ આ પાછળનો ભાગ છે અને આ આગળનો ભાગ છે. આમાં વર્ક હતું એટલે સાઈડમાં ચેન લેવી પડેલી છે. તો એવી રીતે કોઈમાં બી સાઈડમાં ચેન લેવી પડે તો આ આગળના ભાગમાં અહીંયા અંદરથી એક હુંક લગાવી દેવાનું અને આ બાજુમાં એક આઈ કરી દેવાની. પછી હુંકાઈ આવી રીતે બંધ થઈ જશે. તો હુંકાઈ લાગી જાય એટલે બી હું તમને બતાવી દઉં એકવાર બ્લાઉઝ, એટલે એકદમ પાકો આઈડિયા આવી જાય. અને પછી આ બ્લાઉઝમાં આપણે ખાલી પ્રેસ લગાવી દેવાની. જો તો આ સાઈડથી ફિટિંગ થઈ ગયું આમાં કંઈક, અને અહીંયા પ્રેસ આવશે એટલે આ ચેન બિલકુલ ઢંકાઈ જશે. આને ખોલી અને બંધ કરીને એક વખત જોઈ લેવાની કે બરાબર લાગેલી છે કે નહીં તો ઘણીવાર ખોલવા બંધ કરવામાં કાપડ આવી ગયેલું હોય સિલાઈમાં અથવા ચેનમાં વધારે સિલાઈ આવી ગઈ હોય તો ખુલ્લે બંધ ના થાય. તો એક વખત આપણે ચેક કરી લેવાનું લગાવીને કે બરાબર લાગેલી છે કે નહીં. જો બરાબર ના લાગેલી હોય અથવા ક્યાંય ઉપરથી સિલાઈ આવી ગઈ હોય તો થોડું ખોલીને ફરીથી એને બરાબર કરી લેવાનું. તો હવે ચલો આમાં આપણે હૂંક લગાવીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ હવે આમાં ચેન લાગીને રેડી થઈ ગઈ છે ને જો અહીંયા આવી રીતે એક આઈ કરી દીધેલી છે પાછળના ભાગમાં અને આગળના ભાગમાં અંદર આવી એક હૂંક કરેલી છે આવી રીતે અહીંયા અંદર હૂંક અને પાછળના ભાગમાં આવી. તો આવી રીતે આ શું છે આવી રીતે ફિટ થઈ જશે બંધ. તો જ્યારે પહેરવાનું હોય ત્યારે આ હૂંક ખોલી લેવાની અને ચેન ખોલી લેવાની, પછી આ ચેન બંધ કરી અને પહેલાં હૂંક બંધ કરી દેવાની પછી ચેન બંધ કરી દેવાની આવી રીતે. તો આ સાઈડમાં ચેનવાળું થઈ જાય. ક્યારેય પણ આવી રીતે વર્ક હોય આગળ અને પાછળ બંને સાઈડ, જો ગળામાં વર્ક છે આમાં તો કટિંગ કરી દઈએ તો વર્ક ખરાબ થઈ જતું હોય ઘણીવાર, અથવા અહીંયાથી જો આપણે કટિંગ કરીએ તો વચ્ચેનું ફૂલ નીકળી જાય એવી રીતે થાય. તો આવી રીતે સાઈડમાં ચેન હોય અથવા ઘણા બીજા પણ કારણો હોય તો સાઈડમાં જેમાં ચેન બ્લાઉઝમાં લગાવવાની આવે એમાં આવી રીતે આપણે લગાવી શકીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો હોય અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.